આજે આપણે એક નવા જ પ્રકારના ભજીયા શીખીશું। તમે એકલા કેપ્સિકમના કે બટેકાના ભજીયા તો ખાધા જ હશે, પણ આજે આપણે કેપ્સિકમની રીંગમાં બટેકાનું સ્ટફિંગ ભરીને એક નવા જ પ્રકારના ભજીયા બનાવીએ છીએ। આ ભજીયા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। તો ચાલો, કેપ્સિકમ રીંગ ભજીયા બનાવવા માટે આપણે 1 ચમચો ચણાનો લોટ લેવાનો છે। તેની સામે આપણે એક નાનકડી ચમચી ચોખાનો લોટ લેવાનો છે। ચોખાનો લોટ નાખ્યા બાદ તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખશું અને હવે તેમાં મસાલા ઉમેરશું। મસાલા માટે આપણે ફક્ત હળદર અને થોડી હિંગ જ નાખી છે। હવે આ બધું નાખ્યા બાદ લોટને એકવાર મિક્સ કરી લેશું। હવે આ મિક્સ કર્યા બાદ તેને પાણી વડે બેટર રેડી કરશું। આ બેટર રેડી કરતા વખતે પાણી થોડું જ ઉમેરી અને બેટર રેડી કરવાનું છે। આપણું બેટર તૈયાર થઈ ગયું છે। આ રીતે જાડું થોડુંક બેટર રાખવું, તેથી ભજીયા સરસ બનશે। બેટર રેડી થઈ ગયા બાદ હવે રીંગમાં ભરવા માટેનું સ્ટફિંગ તૈયાર કરશું। તેના માટે મેં અહીં મોટા 3 બાફેલા બટેકા લીધા છે અને આ બટેકાને આપણે આવી રીતે સ્મેશર વડે સ્મેશ કરી નાખશું। હવે તેમાં થોડું મીઠું નાખશું અને થોડી હિંગ નાખશું। બટેકા સ્મેશ કરતી વખતે તેમાં થોડા ગાંઠા ન રહી જાય એનું ધ્યાન રાખવું। હવે તેમાં હળદર, ત્યારબાદ તેમાં કોથમીર નાખશું અને કોથમીર નાખ્યા બાદ તેમાં લીંબુ નાખશું। અહીંયા મેં ખાંડ એડ કરી નથી, પણ જો તમે ઈચ્છો તો ખાંડ એડ કરી શકો છો। હવે ત્યારબાદ તેમાં થોડાક આદુ મરચાંની પેસ્ટ નાખશું અને આ બધું નાખ્યા બાદ સ્ટફિંગને હવે બરાબર મિક્સ કરી લેશું। તમે જોઈ શકો છો કે સ્ટફિંગ એકદમ કોરું થયું છે। આ રીતે સ્ટફિંગ તૈયાર થાય તો રીંગમાં ભરવામાં ખૂબ જ સરળતા રહે છે। સ્ટફિંગ તૈયાર થયા બાદ કેપ્સિકમને આવી રીતે રીંગમાં કટ કરી લેવાની છે। આવી રીતે રીંગ કટ કરી લીધા બાદ વચ્ચેનું જે પાર્ટ હોય તેને આપણે ચક્કુથી આવી રીતે દૂર કરી નાખવાનો છે। આવી રીતે બધી રીંગ રેડી કર્યા બાદ હવે તેમાં સ્ટફિંગ ભરવાનું છે। રીંગ થોડીક જાડી કટ કરીએ તો વધારે સરસ ભજીયા બનશે। હવે આવી રીતે સ્ટફિંગ ભર્યા બાદ આ રીંગને આપણે આવી રીતે હાથ ઉપર લઈ લેવાની અને હાથ ઉપર લઈ લીધા બાદ જ્યાં કોઈ પણ ખૂણામાં સ્ટફિંગ બાકી હોય તો તેને આવી રીતે સ્પ્રેડ કરીને બરાબર રેડી કરી લેવું। આ રીતે આપણે બધી રીંગ રેડી કરી અને પછી હવે તેને થોડીક વાર રહેવા દેશું અને થોડીક વાર પછી આપણે તેના ભજીયા રેડી કરશું। હવે ભજીયા રેડી કરવા માટે આપણે જે બેટર તૈયાર કર્યું છે એમાં આપણે થોડો ખાવાનો સોડા એડ કરશું અને ગરમ તેલ નાખશું। ગરમ તેલ અને સોડા બંને નાખવાથી ભજીયા ખૂબ જ સરસ ફૂલે છે। હવે આ બંને નાખ્યા પછી તેને ખૂબ જ ફીણી લેવું। આ રીતે હલાવી અને હવે આપણે જે રીંગ તૈયાર કરી છે તેને બેટરમાં ડીપ કરી લેવી અને બેટરમાં ડીપ કરીને આ રીતે ચમચી વડે ઉપર બેટર સ્પ્રેડ કરી લેવું। ચમચી વડે આવી રીતે ડીપ કર્યા પછી તેને તબેથા ઉપર લઈ અને ધીરેથી તેલમાં નાખવું। આ ભજીયાને થોડા સ્લો ગેસ ઉપર થવા દેવા અને એક બાજુ થાય ત્યાં સુધી ઉપરની બાજુ ઉપર આવી રીતે થોડું ગરમ તેલ રેડતા જવું। હવે એક બાજુ થાય એટલે એને ટર્ન કરી અને બીજી બાજુ તેવી જ રીતે થવા દેવું। જો તમને ફાવે તો તમે એકસાથે 2 પણ તળી શકો છો। હવે આપણે આ રીતે બીજા બધા જ રીંગ રેડી કરી લઈશું। આમ તો આમાં બટેકાનું સ્ટફિંગ ને બધું બાફેલું જ હોય છે, એટલે ખાલી રીંગ થોડીક થઈ જાય ત્યાં સુધી ભજીયાને થવા દેવાનું થશે। એટલે થોડા ધીરા તાપે કરશો તો ભજીયા સરસ થશે। હવે આપણે ભજીયા બધા રેડી છે, તો તૈયાર છે આપણા કેપ્સિકમ રીંગ ભજીયા। આને તમે ચટણી કે સોસ સાથે સર્વ કરી શકો છો। આ ભજીયામાં કેપ્સિકમનો અને બટેકાનો સ્વાદ એટલો બધો સરસ આવે છે
તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આવા અવનવા વિડીયો જોવા માટે જરૂરથી ફરી મળશો. થેન્ક્સ ફ્રેન્ડ.